વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6 માં આપણે પ્રકરણ 3 ની વાત કરીએ છીએ અને પ્રકરણ 3 સંખ્યા સાથેની રમત એમાં સ્વાધ્યાય 3.3 એમાં પ્રશ્ન નંબર 3 એમાં તો ધોરણ 6 પ્રકરણ 3 સંખ્યા સાથેની રમત એમાં સ્વાધ્યાય 3.3 પ્રશ્ન 3 માં આપણે દાખલો જોઈશું f. તો અહીંયા તો બધું 3 થઈ ગયું. પ્રકરણ 3 સ્વાધ્યાય 3.3 પ્રશ્ન 3 એમાં પાછો આપણે f જોઈશું. તો f ની રકમ કઈ કેવી આપી છે? 4,38,750. હવે આને આપણે 6 ની અવિભાજ્યતાની ચાવીનો જે છે ઉપયોગ કરી અને આ સંખ્યાને આપણે ભાગવાની છે. પણ 6 ની અવિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરવાની સાથે આપણે એમાં બે ચાવી યાદ રાખવી પડશે. જે આપણે આગળના પ્રશ્નો ગણ્યા એમાં આપણે અવારનવાર જોયું છે અને દરેક વખતે આપણે એ જે એની વ્યાખ્યા છે, એની સૂચના છે, એને આપણે અનુસર્યા છે, એને ફોલો કરીને આગળ ચાલ્યા છે. તો આમાં પણ એ જ કરવાનું છે આપણે કે 2 ની ચાવી પહેલા આપણે ઉપયોગમાં લેવાની. એટલે 2 માટે તો કે આપેલ સંખ્યાના એકમનો અંક, આપેલ સંખ્યાના એકમનો અંક 0 છે. જો 0 હોય તો એને 2 વડે ભાગી શકાય. કેમ કે 2 ની ચાવીમાં 0, 2, 4, 6 અને 8 બેકી સંખ્યા 1 થી 10 સુધીની જે બેકી સંખ્યા છે એ બેકી સંખ્યાના અંકો જો એકમના અંકમાં આવતા હોય તો એને આપણે 2 વડે નિશેષ ભાગી શકીએ. એને અહીંયા આવે છે 0 અને 0 એ એમાં આવે છે જે સંખ્યાની ગણના છે એમાં એનો સમાવેશ થાય છે. એટલા માટે તેથી આપેલ સંખ્યાને બે વડે નિશેષ ભાગી શકાય. હવે આપેલી જે સંખ્યા છે એટલે કે 4,38,750 એને તમે 2 વડે નિશેષ ભાગી શકો છો. ત્યાર પછી તો કે 3 માટેની ચાવી. તો 3 માટેની ચાવી એવું કહે છે કે આપેલા સંખ્યા જે છે એના અંકોનો સરવાળો કરવાનો. એટલે આપેલ સંખ્યાના અંકોનો સરવાળો. જેમાં અંક આપ્યા છે આ પ્રમાણે 4 વત્તા 3 વત્તા 8 વત્તા 7 વત્તા 5 વત્તા 0. 7 7 ને 8 15, 15 ને 7 22, 22 ને 5 27 ને 0 એટલે કે 27. હવે આ જે 27 છે એ 27 ને આપણે 3 વડે ભાગવાના છે. સ્વાભાવિક છે કે 3 વડે ભાગી શકાય કેમ કે 3 ના ઘડિયામાં 27 આવશે. 3 9 ને 27 એટલે ભાગ પડતા 9 મળે છે. એટલે કે ભાગાકાર થાય છે. જો સંખ્યાના અંકોના સરવાળાનો ભાગાકાર થાય તો આપેલ સંખ્યાને તમે 3 વડે નિશેષ ભાગી શકો. એટલે અહીં કહેવાનું છે તેથી આપેલ સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય છે. નિશેષ ભાગી શકાય છે. અહીંયા તમે જોઈ શકો છો કે 2 વડે નિશેષ ભાગી શકાય છે અને 3 વડે પણ નિશેષ ભાગી શકાય છે. હવે 2 અને 3 વડે બંને વડે જો નિશેષ તમે ભાગી શકો છો સંખ્યાને તો આપેલી સંખ્યાને 6 વડે નિશેષ ભાગી શકાય છે. 6 ની કોઈ અલગ ચાવી નથી. આ બે નિયમનું પાલન થાય એટલે 6 નો ઉપયોગ તમે કરી શકો અથવા 6 ની ચાવીમાં એનો સંતોષ મળે છે. એટલે 6 માટે તેથી અહીં આપેલ સંખ્યા ને 2 વડે અને 3 વડે નિશેષ ભાગી શકાય છે. તેથી આ સંખ્યાને 6 વડે નિશેષ ભાગી શકાય છે. તો આ હતી આપણા રકમ f ની કંઈક સમજૂતી કે 2 વડે અને 3 વડે નિશેષ ભાગી શકાય છે. એટલા માટે 6 વડે નિશેષ ભાગી શકાય છે. એટલે આ સંખ્યાનો સંતોષકારક જવાબ 6 વડે મળે છે. એટલે કે 6 ની વિભાજ્યતાની ચાવીમાં 6 વડે નિશેષ ભાગી શકાય